તો આજે આપણે આવ્યા છીએ અશ્વત્થવર્ધન ફાર્મની અંદર આવતા બે બાજુ બગીચા છે અને સામે દેખાય એ ઓફિસ છે મેન એની. આ છે ઘોડિયું રાખવાનું સ્ટેબલ ફેમેલનું. આમાં બધી અંદર ચારે બાજુ ફેમેલ ઘોડિયું છે, જોઈ શકો. અને અત્યારે એને છૂટી કરી નાખી છે સરબા બહાર જવા માટે, અને અત્યારે પંઠામાં જવા માટે હાલતી કરી દીધી છે. આમાં કાઠિયાવાડી, મારવાડી, વશિયારા, વશેરીઓ બધી છે. બધાની એક સાથે પંઠામાં સરવા માટે જવા દેવામાં આવે છે. ને તમારે જોવું આવવું હોય તો 8 થી 12 અને 2:30 થી 6 વાગે લગી ખુલ્લું હોય છે, અને બ્રીડિંગ ફ્રી થાય છે સરકારી હોવાથી.